नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनु स्वागत छे। हूँ छु अंकुर रावल। राज्य में सतत कोरोना ना केस घटी रहा छे अने बीजी लहर में कोरोना पर सरकारे आंशिक काबू पण मेळवी लीधो छे। जो के बीजी तरफ लोकोनी बेदरकारी छती थई रही छे। क्यांक बर्थडे सेलिब्रेशन थई रह्युं छे तो क्यांक कायदो नेवे मूकीने भीड़ भेगी करवामां आवी रही छे। कच्छ में चार पुलिस कर्मियों ने रात्रि कर्फ्यू दरमियान पण बर्थडे पार्टी उजवी भारे पड़ी गई अने तेमने सस्पेंड करवामां आव्या। तो तेवी ज रीते सूरत में पण पीआई नो विदाय समारंभ योजायो अने लोकोनी भीड़ भेगी करी नियमोनुं उल्लंघन करवामां आव्युं। तो सूरत में जिम संचालके जिम बंद राखवाना नियम ने नेवे मूकीने लोकोनी कसरत चालू राखी। आना मात्र गणी गांठी घटनाओ छे, परंतु राज्य में आवी अनेक घटनाओ बनती हशे। लोकोनी भीड़ एकथी थती हशे, लोकोनी उजवणीओ थती हशे, परंतु आ बधामां तंत्रने मात्र दोष देवो के पछी पोलीसने मात्र दोष देवो ए व्याजबी नथी। कारण के तंत्र अने पोलीस गलिये गलिये तो नहीं ज पहोंची शके अने एवा घणा किस्सा पण हशे जेमां पोलीस सामेथी कार्यवाही पण करती हशे। परंतु आ बधी घटनाओना निवारण माटे आपणे पण जागृत थवानी एटली ज जरूरियात छे अने महामारीमां बेदरकारी ना राखी लोकोनी सुरक्षा उजागर करवी ए पण जरूरी छे। त्यारे आजे केटलाक सवालो पण चर्चवाना छे, जेमां सौथी पहेलो सवाल ए छे के महामारीमां भान भूलायुं तो जवाबदारीनुं कोण भान करावशे? उजवणीઓ તમારા જ સ્વજનોને મુશ્કેલીમાં નહીં મૂકી શકે? પળભરની મોજ મસ્તીથી જીવનમાં મુશ્કેલીઓ નહીં આવે? આ સહિતના સવાલો પડશે આજનું મહામંથન મારી સાથે। तो कोरोनानी बीजी लहर अने बीजी लहर बाद हवे कोरोनाना केस गुजरातमां घटी रह्या छे। परिस्थिति उपर घणो खरो आपणे काबू मेळवी रह्या छीए, पण जे रीते काबू मेळवता रहीए छीए ए ज रीते हवे बेदरकारी पण छती थई रही छे। गुजरातमांथी अलग अलग जग्याना दृश्यो सामे आवी रह्या छे, जेमां बेरोकटोक बर्थडे पार्टीनुं आयोजन करवामां आवे छे, क्यांक लग्न समारंभ, क्यांक रात्रे डीजे पार्टीनुं आयोजन करवामां आवे छे। पण शा माटे? શું ખ્યાલ નથી કે બીજી લહેર કેટલી ઘાતક સાબિત થઈ છે? પહેલી લહેર એવી હતી કે જેમાં આપણે આપણા વૃદ્ધો ગુમાવ્યા છે, બીજી લહેર એવી હતી કે જેમાં આપણે આપણા દેશના યુવાનો ગુમાવ્યા છે। ત્યારે શું હવે આપણે આ ત્રીજી લહેર તરફ આગળ વધી રહ્યા છીએ? એક તરફ વેક્સિનેશન પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ધીમી ગતિએ ચાલી રહ્યો છે, પણ ચાલી તો રહ્યો છે, પણ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે। વાત કરીએ વડોદરાની, तो वडोदरा में नवा यार्ड में रात्रि कर्फ्यू भंग करी डीजे पार्टी नु आयोजन करवामां आव्युं। साथे ज फतेगंज पुलिसे मोड़े मोड़े गुनो दाखल कर्यो, कार्यवाही थई, पण मोड़े मोड़े कार्यवाही थई छे। साथे जाहेरनामा भंग, रात्रि कर्फ्यू भंग नो गुनो दाखल करवामां आव्यो छे। पण शा माटे आपणे आपणी जवाबदारीमांथी छटकी रह्या छीए? कारण के जो आपणे आपणी जवाबदारीमांथी छटकशुं तो चोक्कसथी त्रीजी लहेरने आवता वार नहीं लागे। कारण के निष्णातोनो मत एवो छे के निष्णातो एवुं कही रह्या छे के लगभग नवेम्बर डिसेम्बर अथवा तो जान्युआरी 2022 सुधी बीजी लहेर आवी शके छे। पण जो आज रीते आपणे बेदरकारी दाखवता रहीशुं तो चोक्कसथी बीजी लहेर खूब ज झड़पी त्रीजी लहेर खूब ज झड़पी आवी शके छे। पहली लहेरनी जो वात करवामां आवे, पहली लहेरने आपणे काबूमां लीधी, त्यारबाद बीजी लहेर आवी, ए वच्चेना समयगाळामां घणी बधी छूटछाट लई लीधी। घणी जग्याए लग्न प्रसंगो थया, घणी जग्याए छूटछाट लेवाई छे, આયોજનો થયા છે, મોટા મોટા આયોજનો થયા છે, સરકારી આયોજનો પણ થયા છે। ત્યારે બીજી લહેર આવી ગઈ, બીજી લહેરમાંથી પણ આપણે હેમખેમ હવે ધીરે ધીરે બહાર આવી રહ્યા છીએ, કેસો ઘટી રહ્યા છે, પણ જવાબદારી આપણી પણ એટલી જ બની રહી છે। તો આજ મુદ્દે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે ડોક્ટર કમલેશ રાજગોર, નેતા ભાજપ, ડોક્ટર જીતુ પટેલ, નેતા કોંગ્રેસ, બહારથી આપણી સાથે જોડાયા છે, દિલીપ ગોહિલ, રાજકીય વિશ્લેષક છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે, ડોક્ટર મિતાલી વસાવડા, તેઓ પણ સ્કાઈપીથી જોડાઈ ગયા છે, ડોક્ટર રીના શર્મા, મનોચિકિત્સક, થોડીક વારમાં આપણી સાથે જોડાશે। સૌથી પહેલા દિલીપભાઈ આપની પાસે આવીશ, કારણ કે જે રીતે પહેલી લહેર આવી, પહેલી લહેર બાદ હવે બીજી લહેર બાદ હવે આપણે ધીમે ધીમે બહાર નીકળી રહ્યા છીએ, કેસો કારણ કે ઘટી રહ્યા છીએ, ત્યારે ચોક્કસથી જવાબદારી હવે આપણી પણ બને છે। કારણ કે તંત્રને જ વાંક આપવો એ પણ યોગ્ય નથી, પોલીસને જ ખાલી વાંક દેવો એ પણ યોગ્ય નથી, ક્યાંક હવે આપણે આપણી જવાબદારી પણ સમજવી પડશે। દિલીપભાઈ, વાત તો સાચી છે અને આ વસ્તુ આપણે
सवा वर्ष पहला कहता था फेब्रुआरी मार्च में सरकार हजी नहोती जागी, पण मीडिया जागी गयू हतुं, जाणकारो जागी गया था अने फेब्रुआरीनी शरूआतमां पण आपणे एवुं कहेवानी तैयारी एवुं कहेवा लाग्या हता। मने पण याद छे, मे बी एवा लेखो कर्या हता कि भारतमां ज्यारे कोरोना आवशे त्यारे शुं थशे અને ત્યારે લોકોએ શું કરવું પડશે, આપણે શું સાવચેતી રાખવી પડશે, એ પછી દુનિયામાંથી આપણને નમૂના મળતા રહ્યા, દક્ષિણ કોરિયામાં શું થયું, ઇટાલીમાં શું થયું, ઈરાનમાં શું થયું, એ બધા નમૂનાને આધારે આપણે શું કરવું જોઈએ એની સતત સલાહ આપણે આપતા રહ્યા, ઘણા અંશે લોકોએ એનું પાલન પણ કર્યું। એટલે જવાબદારી તો આપણી, કારણ કે ભોગવવાનું છે આપણે, થશે તો મને અને મારા પરિવારને, તમને અને તમારા પરિવારને અને સૌના પરિવારને મુશ્કેલીમાં મુકાવાના છીએ। પણ આમાં બે વસ્તુ છે અંકુર, આપણે સમજાવીએ ને અથવા કઈ કહીએ ને એ પછી ભાષણ જેવું લાગે, ઉપદેશ જેવું લાગે, અને સંતાનો હોય કે નાના હોય કે આપણા જે મોટા હોય, દિલીપભાઈ કઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે મિતાલીબેન, ખરેખર હવે માનસિકતા સુધારવી પડશે, કારણ કે પહેલી લહેર, ત્યારબાદ બીજી લહેર, અને હવે આપણે ત્રીજી લહેર તરફ આગળ વધી રહ્યા છે। જો આ જ રીતે આપણે બેજવાબદાર રહીશું તો ચોક્કસથી ત્રીજી લહેરમાં આવી જઈશું। મિતાલીબેન, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે? એકદમ સાચી વાત છે, આપણે દર વખતે એ જ મિસ્ટેક કરીએ, પહેલી વખતે ભૂલ થાય તો એ આપણે જતી કરી શકીએ કે આપણે અજાણ્યા હતા, પણ બધું જાણી સમજીને પણ અગર જો આપણે કોવિડના જે નિયમો છે, અને આમાં હવે આપણે કેવું છે કે કોવિડના જે રૂલ્સ છે એનું કઈ રીતનું વર્તન છે એ બધું જ આપણે જોઈ ચૂક્યા છે, કઈ રીતે એ એનો વેશ બદલી બદલીને અટેક કરે છે એ પણ આપણે જોઈ ચૂક્યા છે। કોવિડમાં આપણે આપણામાંથી ઘણા બધાએ સ્વજનો ખોયા છે, કદાચ એક એક ફેમિલી એવું નહીં હોય કે જેમાં કોઈનું કોઈ કોવિડથી ગ્રસ્ત નહીં થયું હોય, આટલું બધું રેમ્પન્ટ થઈ ગયું અને આટલી બધી હદબાર વધી ગયું, એના પછી જે આપણા હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એનો ઇમ્પેક્ટ પડ્યો, કેટલું મુશ્કેલ થઈ ગયું હતું સાચવવું અને કેટલું ડિફિકલ્ટ હતું એક બેડ મેળવવો, એક ઇન્જેક્શન મેળવવું, એ અમે બધા પણ જાણીએ છીએ અને જેમને જે લોકો આ વ્યથામાંથી ગુજરા છે એ બધા જ જણ જાણે છે। એટલે હવે અગર આપણે એના નિયમો નહીં પાળીએ તો આમાં આપણે કોઈ બીજાને બ્લેમ નહીં કરી શકીએ, આપણે પોતાની જાતને જ બ્લેમ લેવું પડશે, અને એમાં ખાલી પબ્લિક નહીં પણ જે યુનો પબ્લિક આયોજનો થાય છે, મેળાવડાઓ થાય છે, સ્ટાર્ટિંગ ફ્રોમ પોલિટિકલ રેલીઝથી લઈને રિલિજિયસ ગેધરિંગ, બધા જ લોકોએ બધાને ડિફિકલ્ટ પડશે ડેફિનેટલી, નો ડાઉટ, કોઈને ગમતું નથી। આજે એક સવા વર્ષથી આપણે બધા જ હોમ બાઉન્ડ છીએ, બાળકો હેરાન છે, આપણે લોકો હેરાન છીએ, કોઈ આવા જવાનું યુનો ઓકેઝન નથી, પણ આ બધું ભોગ આપ્યા પછી અગર જો કોઈ એક જીવ બચી જતો હોય તો આ બધું જ ભોગ આપેલું લેખે લાગશે। અને એ નિવેદન કરીને જ હું બધાને જે કહીશ કે ઇન્ક્લુડિંગ કોઈ રેલી આયોજન કરવાનું હોય, કોઈ ફંક્શન આયોજન કરવાનું હોય, એ બધાને એક જ વિનંતી છે કે આપણે બધાએ જ આ સમયે જોયું છે કે કેવી ખરાબ પરિસ્થિતિમાંથી, વિકટ પરિસ્થિતિમાં આપણે ગુજર્યા છે, તો એક તો જે માસ્ક, સેનિટાઇઝેશન અને ડિસ્ટન્સિંગનું પાલન છે એ ખાસ કરીને કરવું, અને ત્રીજી વેવ જે છે એમાં વધુ અગત્યનું એ છે કે એનું જે એસ્ટિમેટ છે કે બાળકોને સૌથી વધારે એફેક્ટ કરવાનું છે, તો આપણા બાળકો માટે આપણે બીજું કંઈ નહીં તો એટલીસ્ટ આ વેવમાં ઓછામાં ઓછા બાળકો ગ્રસ્ત થાય અને હેરાન થાય એવી આપણે ઈચ્છા કરીને જે નિયમો છે એનું પાલન કરીએ। જી બિલકુલ દિલીપભાઈ, મારો કહેવાનો ભાવ એ હતો કે જવાબદારી તો આપણી જ બને છે, કારણ કે હેરાન આપણે થવાનું છે, આપણે અને આપણા પરિવારને ચેપ લાગે અને ન કરે ને કેસ વધેલા હશે તો હોસ્પિટલમાં લાઈન જ લગાડવી પડશે બીજી, કારણ કે આપણે અનુભવ છે, સરકાર ગમે એટલી તૈયારી કરે તમારે જઈને તો લાઈનમાં જ ઉભા રહેવાનું છે, એટલે જોખમ આપણા ઉપર છે, આપણે શાંતિ રહેવાની। પણ આપણે, મેં કહું ને, જયારે આપણે સમજાવીએ, આપણે દોઢ દોઢ વર્ષથી સમજાવતા આવ્યા છીએ, આપણે વારે વારે સમજાવ્યું છે, ડોક્ટરે સમજાવ્યું છે, મીડિયાએ સમજાવ્યું છે, પણ આપણે કઈ કહીએ એને આપણે એને સૂચન જેવું લાગે, ઉપદેશ જેવું લાગે નથી ગમતું, હંમેશા કોઈ બાળક હોય કે નાના માણસો હોય ને એ હંમેશા ઉપરના લોકો શું કરે છે એનું અનુકરણ કરે છે, જે કહેવામાં આવે છે નહીં, બિલકુલ, પણ આપણાથી ઉપરના લોકો કે જેના પર આપણી નજર હોય, જેને આપણે મોટા ગણતા હોય, જેને આપણે સત્તાધીશ ગણતા હોય, જેને આપણે વગદાર ગણતા હોય, એ લોકો શું કરી રહ્યા છે, આપણા વડીલ શું કરે છે એનું અનુકરણ કરીએ। આપણે શું જોયું, ધારાસભ્ય હોય ગમે એમ ટોળા ભેગા કરે, સાંસદ હોય ટોળા ભેગા કરે, પક્ષ પ્રમુખ બને મેળાવડા કરે, ટોળાના ટોળા ભેગા કરે, સીએમ છે એ ખભે ખભા મિલાવીને ચૂંટણી પછી રાજ્યસભાની ચૂંટણી એ પછી ફોટા પડાવે, એની બાજુમાં પ્રધાનો ઉભા હોય, વિપક્ષ કે જેની પણ જવાબદારી હોય
એના પણ ત્યાં ટોળા હોય, વિપક્ષના જેટલા ધારાસભ્યોએ અને ભાજપના જેટલા 182 એ મત આપવાનો હતો, પણ આપણે ત્યાં ટોળું જોયું હતું 1000 નું વિધાનસભામાં. એટલું જ નહીં, વડાપ્રધાન આટલા બધી કેસો વધી રહ્યા હોય ને 10-10 લાખની મેદની ભેગા કરે, 5-5 લાખની મેદની ભેગા કરે અને ખુશ થાય, હું જ્યાં જોઉં છું ત્યાં મેદની દેખાય. જ્યારે આપણે આને જોઈએ છીએ, આપણે ગમે એટલી સલાહ આપીએ પણ આ બધું જોઈએ ત્યારે લોકો એ જોવે એને અનુકરણ કરે છે, એટલે મુશ્કેલી ત્યાં છે. એનીવે આપણે તો છતાં બી કેવું જ પડશે, અને ત્રીજા વેવ માટે ફરીવાર આપણે એ જ કહીશું, SMS બહુ બધાએ પ્રચલિત શબ્દ છે, વારે વારે આપણે રિપીટ કર્યો છે એને તમે આપણો, એના કરતા પણ એક જે માનસિકતા આપણે કેળવવાની જરૂર છે કે મારી આસપાસ હું જ્યાં પણ જઈશ, જેને પણ મળીશ, ત્યાં હજી પણ વાયરસ છે. આ વચ્ચે જે આંકડા આવ્યા હતા એ વધારે જ હતા, અત્યારે આંકડા ધીમે ધીમે ઘટે છે, પણ યાદ રાખવાનું સરકારી આંકડા અત્યંત ઓછા છે. આંકડા છુપાવવાનું એક કામ બધી સરકારોએ બહુ સારું કર્યું, ગુજરાત સહિત એમાં બધી સરકાર આવી ગઈ, ભાજપ કોંગ્રેસ પ્રાદેશિક પક્ષોની, આંકડા છુપાવવામાં બધી સરકારો સફળ રહી છે. એકચ્યુઅલ આંકડા બહુ મોટા છે, અને આ વખતે બીજી લહેરમાં બધાને એનો એટલા માટે અનુભવ થયો, મિત્રો પરિચિતો સગાઓ પડોશીઓ આ બધામાં ક્યાંક ને ક્યાંક કેસ જોયા છે, એટલે એને ખબર છે કે સરકારી આંકડા કરતા આ સંખ્યા આ વખતે વધારે હતી, અત્યારે ઘટી છે, કારણ કે ભયને કારણે આપણે ડરને કારણે થોડાક આપણે રિસ્ટ્રિક્ટ થયા એટલે ઘટ્યા છે, પણ જતો નથી રહ્યો. એટલે અગેન SMS જે પ્રચલિત શબ્દ છે એ કાળજી લેજો, અને જ્યાં પણ જાઓ ત્યાં હજી છે ખરો, અને ભલે સરકાર દાવા કરતી હોય કે અમે તૈયારીઓ કરી છે ત્રીજા વેવ માટેની, આવશે તો તમે મુશ્કેલીમાં મુકાશો, આટલું આપણે ફરીથી એકવાર કહીશું. પણ અગેન એકવાર વાક્ય કરીને કહી દઉં કે આના કરતા મોટા લોકો ઓપિનિયન મેકર છે, નેતાઓ છે, મહેરબાની કરીને ફરીથી ટોળા ભેગવાનું ન સારું કરે, તો જ આપણે નાગરિકને કહી શકીશું કે તમે મેળાવડા ન કરો. બિલકુલ કમલેશભાઈ, ક્યાં હજુ પણ એક ઉણપ રહી રહી છે, કારણ કે હજુ પણ એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે બેદરકારી હવે વધતી જઈ રહી છે, ઢીલ પણ હવે આપવામાં છૂટછાટ આપવામાં આવી છે, પણ સકારાત્મક હવે લોકો નથી લઈ રહ્યા, કેસ ઓછા આવ્યા એટલે હવે માનસિકતા એવી થઈ ગઈ છે કે કેસ ઘટવા માંડ્યા છે, કોરોના મટવા માંડ્યો છે, પણ હકીકત એનાથી વિપરીત છે. હજુ શું સરકાર એ જ ભૂલ કરશે કે જે બીજી લહેર પહેલા કરી હતી? સરકારની વાત છે, એના કરતા દિલીપભાઈએ જેમ વાત કરી, આપણી માનસિકતા હજુ બદલાઈ નથી. તમારી અને મારી માનસિકતા, ભીડ ભેગી કરવાની માનસિકતા, સોશિયલ ડિસ્ટન્સ, તો એને તો ઇટ્સ માય ફૂટ, એવો કોઈ શબ્દ માણસ સ્વીકારવા જ તૈયાર નથી કે સોશિયલ ડિસ્ટન્સ. હું તમને સીધી સાધી વાત કરું કે જ્યારે પહેલી લહેર આવી એ પહેલા ધારો કે મીડિયા વાળા એ ચેતવ્યા, પણ લોકો જે ચેતવ્યા નહીં એને પહેલી લહેરે ચેતવી દીધા. બીજી લહેર આવવાની હતી, મીડિયા વાળા એ ચેક્યા, પ્રશાસને ચેતવ્યા, જે લોકો ન ચેત્યા એ લોકોને બીજી લહેરમાં સમજણ પડી ગઈ કે કોરોના વાયરસ શું છે. અને છતાં પણ આજે ત્રીજી લહેર આવવાના કદાચ શંકા, સુખ કુશંકા જે પણ હોય એ પહેલા આપણે સમજાવવાની કોશિશ કરીએ છીએ, તો પણ આજનો માણસ ભીડમાંથી અગરો થવા, અલગ થવા માટે બિલકુલ તૈયાર નથી. આજે કેટલા વાગે એક્ઝેક્ટ, હું 7 વાગે ખાલી ઘાટલોડિયાથી અહીંયા આવતા વચ્ચે મને એટલો બધો ટ્રાફિક નડ્યો છે, તો વિચાર કરો અત્યારે ધંધા રોજગાર દુકાનો બંધ છે, છતાં પણ ટોરેના ટોરા લોકો બહાર ફરી રહ્યા છે. નો ડાઉટ કે એ આપણી માનસિકતા છે, અને આજે પરિસ્થિતિ એવી છે કે જે લોકો અત્યારે આ સંક્રમણને નથી સમજી શક્યા, કોરોના વાયરસથી ડરવાની જરૂર નથી એમ હું માનું છું, પરંતુ ચેતવાની તો જરૂર છે જ. જો નહીં ચેતવો તો આ કોરોના વાયરસ હજુ પણ અમે ડોક્ટરો પૂરેપૂરો સમજી શક્યા નથી કે આનું કેવું સંક્રમણ થાય છે અને લહેરની અંદર કેવું સંક્રમણ થાય છે. અત્યારે 98% લોકો એમને એમ જ દવા વિના સાજા થઈ જાય છે, પરંતુ જે 2% લોકો ગમે તેટલી દવા કરી આવીએ એને બાયપેપ આપો, એને વેન્ટિલેટર આપો, અત્યારે આજે જ દરરોજ 2 કેસ હવે એવા આવી રહ્યા છે દિલીપભાઈ, કે EMCO એમકો નામનું જે મશીન છે એના ઉપર વેન્ટી ઉપર પછી જવાનું પેશન્ટ રહે, અને એ ખાલી મશીન ઉપર જીવતા રહે એટલા, એટલે એટલો મોટો ખર્ચો થતો હોય છે, હવે એનું કુટુંબ બરબાદ થઈ જાય, આટલું ગંભીરતા આ કોરોના વાયરસના સંક્રમણ નીચે. કોઈ માણસ સાજો થઈ જાય એટલે એવું નહીં વિચારવાનું કે એ તો ઘરે બેઠા સાજો થઈ ગયો, મને થશે, એક હવા થઈ ગઈ છે કે મને તો કોરોના હવે થવાનો જ નથી, થઈ ગયો છે એને પણ થઈ શકે છે, 2 રસી લીધી એને પણ થઈ શકે છે. એટલે કોરોના વાયરસ આ બહુરૂપીઓ, મેં આપણે આગળ બી કહેતા હતા, એનું રૂપ ક્યારે કેવું થશે એ ડોક્ટર નહીં, WHO નહીં કે કોઈ પણ વસ્તુ હજુ કરી શક્યો નથી. ત્રીજી લેયર કેવી આવશે
એ કદાચ આપણે ગમે તેટલું અત્યારથી અગમચેતી રૂપે પગલા લીધા હોય, છતાં પણ હું એવું માનું છું કે જેમ સુનામી આવે, વાવાઝોડું આવે, ત્યારે અમુક નુકસાન કરીને જ જાય છે, એ છોડતું નથી. કેટલા લોકોના ઘર અત્યારે નરિયા ઉડી ગયા આ વાવાઝોડાની અંદર ને બધું જે થયું, એવું જ જયારે જયારે કોરોના વાયરસ આવશે ત્રીજી લહેર, ત્યારે થઈ શકવાની પૂરેપૂરી સંભાવના છે. જે લોકો ચેતી રહ્યા છે એ લોકો જ એમાંથી બચી જશે એવું પણ નથી. કેમ કે એવા પણ મેં કિસ્સા જોયેલા છે કે તમે સંક્રમણ થઈને આવો છો, તમે જલ્દી સાજા થઈ જાઓ છો, પણ તમે જેને સંક્રમણ ઘરમાં આપો છો એ કદાચ બાયપેપ ઉપર જાય છે, વેન્ટી ઉપર જાય છે, અને કદાચ એ મૃત્યુ પણ પામે છે અને ખર્ચાનો પૈસાનો ખર્ચો કરે છે. એટલે આવી જયારે પરિસ્થિતિ છે, આ વાયરસ જ એવો છે કે જે આપણો દુશ્મન છે, ત્યારે આપણે માણસે માણસાઈ જે છે આપણી ભીડ ભેગી કરવાની અથવા તો નિયમો નહીં પાડવાની, જે એક આપણને ટેવ પડી ગઈ છે કે જે હું તમને કહું ને સાદી વાતમાં, તો અત્યારે તો માણસને માણસ કહેવો ને સાહેબ, એ અત્યારે એક આ પાર્ટી લાઈનથી હું વિરુદ્ધ થોડી વાત કરીશ, પરંતુ ઘરના નોકરને આપણે નોકર કહીએ ને તો નોકરને ખોટું લાગે છે, રસ્તે જતો દારૂડિયો જો દારૂડિયાને એમ દારૂડિયો કહીને બોલાવીએ ને તો દારૂડિયાને ખોટું લાગે છે. હવે તો એટલી પરિસ્થિતિ આ માણસે માણસાઈ નીચે મૂકી દીધી છે કે જો જાનવરને માણસ કહીએ ને તો જાનવરને ખોટું લાગે છે. આટલી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે ત્યારે આપણે સતત ચેતવાની જરૂર છે, સતત રહેવાની જરૂર છે. શાસન પ્રશાસન બીજું બધું જ જે કહેવું તું એ કહી દીધું, પરંતુ ચેતતો નર સદા સુખી, અને નહીં ચેતવામાં આવે તો કદાચ ક્યાંક ને ક્યાંક સંક્રમણ કરીને આપણા પરિવારને જ આપણે નુકસાન કરીશું. કદાચ બની શકે કે શાસન અને પ્રશાસનની નાની મોટી ભૂલોના કારણે પણ આપણે સંક્રમણ થઈએ, પરંતુ માત્ર સરકાર જ આ કરે છે એટલે આપણે આવું થાય છે એવું માનવાને બી કઈ કારણ નથી. ચેતવું તો પડશે, અને જે SMS જેમ કીધું એ સિવાય પણ બીજા ઘણા રૂલ્સ છે, SMS એટલું નહીં, એવા ઘણા રૂલ્સ છે કે આપણે ઘરની અંદર પણ આપણે ચેતવવું પડે. એવું નથી હોતું કે બહુ જ બીમાર વ્યક્તિ હોય છે એને કોરોના વાયરસ ટ્યુબરક્લોસિસ હતો છતાં પણ નથી થતો, અને એના ત્રણ જુવાન છોકરાઓ સારી શક્તિ ધરાવતા હતા, એ ત્રણે ત્રણ છોકરાને કોરોના વાયરસ થયો, પેલી એની મધર એની સેવા કરતી હતી તોય નથી થયો, અને એ મધર હજુ જીવે છે, અને ત્રણે ત્રણ છોકરાઓને કોરોના વાયરસ ભરકી ગયો. એટલે આટલી આ કોરોના વાયરસની સંક્રમણની ક્રિયા અને એની ઇફેક્ટ અને લંગ્સ ઉપર થતી એની સાઈડ ઇફેક્ટ કદાચ ડોક્ટરો અત્યારે નાનો મોટા જે બી ઉપાયો છે એનાથી કંટ્રોલ કરવાની કોશિશ કરે. આપણે પહેલી લહેર થઈ ત્યારે ખબર નથી કે બીજી લહેરમાં ઓક્સિજન આટલો બધો દરેક વ્યક્તિને ઘટશે, પણ બીજી લહેરમાં દરેક વ્યક્તિને ઓક્સિજન ઘટ્યો, અને એ જ વસ્તુ હજુ ત્રીજી લહેરની અંદર ડોક્ટરને પણ ખબર નથી કે કયું બાળકોના રૂપમાં કયું સ્વરૂપ આવશે અને બાળકોને થશે કે નહીં, ભલે કદાચ જે બી કહેતા હોય, પરંતુ આ અનિશ્ચિતતા છે, અનિશ્ચિત વસ્તુ છે, નિશ્ચિત કોઈ વસ્તુ નથી, કોરોના વાયરસનું નિશ્ચિત કોઈ સ્વરૂપ નથી, એટલે એના સ્વરૂપના આપણે ઓછામાં ઓછા પકડાઈએ અને સાવચેતીથી દૂર રહીએ તો જ સારું છે. એટલે આ એક પોઝિટિવ વિચાર સાથે તમારો આજનો આ કાર્યક્રમ છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. બિલકુલ જીતુભાઈ, શું કરી શકાય, કારણ કે એક તરફ મહામારી હવે આપણે થોડુંક આંકડા પણ ઘટતા જઈ રહ્યા છે, ત્યારે લોકોની બેકાળજી પણ જોવા મળી રહી છે, બેદરકારી લોકો દાખવી રહ્યા છે, જવાબદારી કોણ નક્કી કરશે? કારણ કે છૂટછાટ આપવામાં આવી ખૂબ જ સારી બાબત છે, કારણ કે ધંધો રોજગાર બેઠો થાય તેના માટે છૂટછાટ આપવામાં આવી છે, પણ લોકો બેદરકારી દાખવી રહ્યા છે, સરકારને જવાબદાર ઠેરવવી કેટલી યોગ્ય, અને હજુ પણ આ રીતની કાયદા કેવી રીતે કડક બનાવવા કે જેથી કરીને બેદરકારી દાખવતા લોકો પોતા બેકાળજી ના રહે. કાયદા જ કડક બનાવવાના. ખાટલે ખોડ એ છે કે તમને ખબર હોય કે સ્વામી રામદાસ ને એક બેન લઈ ગયા એમના છોકરાને, કા ગોળ બહુ ખાય છે. સ્વામી રામદાસ કે કાલે આવજો. બીજા દાડે ગયો એટલે કે ગોળ ભાઈ ના ખાતો, એટલે પેલા બેન કે આ તો કાલે કહી શકતા હતા. તો પેલા સ્વામી રામદાસે એમ કીધું કે બેન, હું કાલ સુધી હું ગોળ વધારે ખાતો તો પછી શિખામણ કઈ રીતે આપી શકું. આજે કઈક એવું જ થયું છે કે પ્રમુખ બન્યા એટલે આખા ગુજરાતમાં કોરોના યાત્રા કાઢી. ત્યાર પછી જેની સૌથી વધારે જવાબદારી છે, ગઈ એપ્રિલની 17મી તારીખે સવારે માન્ય વડાપ્રધાન શ્રી અવધેશાનંદજીને ફોન કરી અને કુંભ મેળો બંધ કરવાની એમને વિનંતી કરે, અને એ જ બપોરે
પશ્ચિમ બંગાળની અંદર હા આટલી બધી ભીડ મારી નજર નથી પહોંચતી. મને લાગે છે આ પ્રકારની જે માનસિકતા છે એ સરકારના બેઠેલા લોકો જો એનો અમલ નહીં કરે તો પ્રજા જે 1.5 વર્ષથી કોઈ પણ કામ ધંધા વિના બેઠી છે એ કઈ રીતે કરી શકે? આમ તો પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર આપણે કહીએ છે ને, કે નું ન કૂપ ખનનમ યુક્તમ પ્રદીપ્તે વહિના ગૃહે. આપણે કઈ આગ લાગે ત્યારે કૂવો ન ખોદવા બેસાય. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સરકારની નિષ્ફળતાઓને કારણે મોદી સાહેબને 8 વાર રોવું પડ્યું છે, હવે એમની નિષ્ફળતાના કારણે એમણે 9મી વાર રોવું ન પડે. પરિસ્થિતિ એ છે કે દુનિયાના દેશોની અંદર વેક્સિનેશનના ભયંકર સારા કાર્યક્રમના કારણે આજે દુનિયામાં માસ્ક પણ અમેરિકાએ તો ઘણા રાજ્યોમાં કહી દીધું કે માસ્ક નથી પહેરવાનો. આપણા ત્યાં સરકાર એક બાજુ એક વાત કરે પરંતુ જેવી રીતે દાઢી વધારવાથી ટાગોર ન થવાય અને ભગવા કપડા પહેરવાથી સાધુ ન થઈ જવાય એવા એક ભગવાધારી બેસી અને જે રીતે આ વેક્સિનેશનના પ્રોગ્રામને એમણે નુકસાન કર્યું છે અને એમ કીધું છે કે 10,000 ડાક્ટરો ટરર કરી અને વેક્સિન લીધા પછી પણ મરી ગયા છે અને કરોડો લોકો મૃત્યુ પામ્યા છે. આવી જે વાહિયાત વાત કરી, મારે કહેવું જોઈએ કે 1200 તબીબો ગુજરી ગયા, એમાંથી 500 બીજા વેવમાં ગુજરી ગયા, એમાં કેટલા કે 2 વેક્સિન લીધા હતા. પરંતુ આ રીતે કેન્દ્ર સરકારનો કાર્યક્રમ હોય અને એક ભગવાધારી જે પ્રમાણે આ જે ડોક્ટરો ગુજરી ગયા છે ને, એ કોઈક નાના નાના બાળકોનો પિતા છે, કોઈક યુવાન બહેનનો પતિ છે, કોઈક વિધવા માતા પિતાને પુત્ર છે, એની આવા ભગવાધારી જ્યારે હાસ્ય ઉડાવતા હોય ત્યારે સરકારની ફરજ બની જાય છે કે આવનારા સમયમાં અગર આ કોરોનાથી જ્યારે બચવાનું છે ત્યારે એકમાત્ર જો શસ્ત્ર હોય તે વેક્સિનેશનનું શસ્ત્ર છે. અને એમાં પછી એમ કહે કે મારી કોરોનિલ ખાવ. અરે કોરોનિલમાં પણ મને કોઈએ કીધું કે ગિલોય આવે છે ને, ગિલોયમાં સ્ટીરોઈડ આવે છે. જો આ પ્રકારે જો સરકાર અને એમના કોરોનિલ જે કઈ દવા બનાવતા, આપણે આયુર્વેદનો ક્યારે વિરોધ કર્યો નથી, આયુર્વેદ એની જગ્યાએ સારું છે, પણ એલોપેથીનો મોડર્ન મેડિસિનનો વિરોધ કરી અને એ પોતાની પ્રોડક્ટને વધારવાનો પ્રયત્ન કરતા હોય તો સરકારની ફરજ બની જાય છે કે આ જે પ્રકારની મજાક છે કોઈ પણ સ્વીકાર્ય નથી અને સરકારે એના જે કંઈ કાર્યવાહી કરવી જોઈએ એ કરવી પડે. આપણે તો એમ કહેવું પડે કે સર્વે સુખીનઃ સંતુ સર્વે સંતુ નિરામયા, એ તો આપણી પરંપરા છે અને આ પરંપરાના આધાર પર મોડર્ન મેડિસિને જ્યારે દુનિયાની અંદરથી આને નાબૂદ કર્યો છે, એમ કહે છે કે કરોડો લોકો આ દવાઓ લેવાથી મરી ગયા. મને એમ લાગે છે કે આની સામે સરકારે બહુ ગંભીરતાથી વિચારવાનું છે. વેલકમ બેક. તો આજે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર આજે મહામંથનમાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કેસ ઘટ્યા પણ કેસ ઘટ્યા અને ઉજવણીઓ આપણે જે રીતે કરી રહ્યા છીએ તો શું તે જોખમ નહીં વધારે? કારણ કે જવાબદારી તો આપણી પણ એટલી જ બને છે અને જો આપણે જવાબદારી લઈશું અને જવાબદાર બનીશું તો ચોક્કસથી આપણે ત્રીજી લહેર સુધી નહીં પહોંચીએ. કારણ કે વેક્સિનેશન પણ ચાલી રહ્યું છે અને ખાસ નિયમોનું જો પાલન કરશું તો ચોક્કસથી મહામારીથી બચી શકશું. ડોક્ટર રીના શર્મા મનોચિકિત્સક આપણી સાથે જોડાયા છે. રીનાબેન, એક મનોચિકિત્સક તરીકે હું આપને પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે કોરોનાના કેસ ઘટી રહ્યા છે, ફરી એકવાર આપણે એકની એક ભૂલ કરી રહ્યા છીએ, એક મનોચિકિત્સક તરીકે આપણે તમે આ વસ્તુને કઈ રીતે જોઈ રહ્યા છો? થોડા સમય આપકો કરેક્ટ કરના ચાહુંગી કે મેં મનોવૈજ્ઞાનિક હું, આઈ એમ અ સાયકોલોજિસ્ટ. મનોચિકિત્સક જો સાયકેટ્રિસ્ટ હોતે હૈ જો મેડિકેશન ભી દેતે હૈ. બટ એટ ધ સેમ ટાઈમ આન્સરિંગ ટુ યોર ક્વેશ્ચન, અભી જો સ્થિતિ ચાલ રહી હૈ, હમ લોગ સબ ચાહતે હૈ કે હમ ઇસસે નિકલ સકે, લેકિન હમ એટ ધ સેમ ટાઈમ હમ રેઝિસ્ટ ભી બહોત કર રહે હૈ અપને આપ કો. અગર હમ દેખે તો હમ લોગ યે ચાહ રહે હૈ કે હમ લોગ કિસી કે કોન્ટેક્ટ મેં ના આયે, લેકિન હમે ફિર ભી હો સકતા હૈ. તો એક ડર બેઠ ગયા હૈ લોગો કે અંદર કે
मैं तो ये कहूंगी आई अंडरस्टैंड द रूल्स, गवर्नमेंट का है, सब कुछ है, बट शायद थोड़ा सा वर्ड का अंडरस्टैंडिंग बहुत जरूरी है कि हमें फिजिकल डिस्टेंसिंग की जरूरत है, सोशल डिस्टेंसिंग की शायद नहीं इतना, क्योंकि अगर देखें तो हम लोग सब अभी भी हम सोशली मिल रहे हैं, राइट? वो मीडियम हमारा एक वर्चुअल मीडियम हो गया है, तो सोशल डिस्टेंसिंग ना करें, इनफैक्ट हाँ फिजिकल डिस्टेंसिंग डेफिनेटली करें. उसमें क्या है कि हम एक दूसरे से जुड़े रहेंगे, हम एक दूसरे को समझेंगे और जितना हो सकता है एक दूसरे के साथ मिलकर इस चीज को फाइट आउट करेंगे. दूसरा, मैं चाहूंगी कि लोगों को ये समझना चाहिए कि जो भी है आज ये स्थिति है, वी हैव टू एक्सेप्ट इट कि ये स्थिति हो रही है. एट द सेम टाइम व्हाट इज इम्पॉर्टेंट इज कि हम सब लोग एकजुट होकर डर को साइड में रखकर और ये देखें कि हमारे कंट्रोल में क्या है और उन्हीं मेजर्स को आगे लेके जाएं, ना कि ऐसी चीजें देखें कि जो हमारे कंट्रोल में नहीं है और हम फिर भी सोचें कि हम ये कोरोना वायरस चले ही जाना चाहिए यहाँ से, क्यों नहीं जा रहा है. ये सब अभी हमारा लुकआउट नहीं है. इवन द गवर्नमेंट इज फाइटिंग एंड डूइंग वट एवर इज देयर इन देयर कंट्रोल. सो एज एन इंडिविजुअल हम लोग अगर सब सेल्फ डिसिप्लिन्ड हो जाएं और थोड़ा सा और कॉन्शियसली एवरी डे मतलब उसको निकाल पाएं, ये ना सोचे कि अभी ये पंचवर्षीय योजना है, हम एक दिन अपना ध्यान रख लेंगे. हमें रोज अपना ध्यान रखना पड़ेगा, हमें रोज जो प्रिकॉशंस लेने को बोला है वो लेने पड़ेंगे और रोज अपना मानसिक स्वास्थ्य का ध्यान रखना पड़ेगा, विच इज ऑल्सो टू फॉलो अ रूटीन. डेफिनेटली एक रूटीन फॉलो करिए, सुबह उठकर जो भी आप एक्सरसाइज कर सकते हैं, वॉक कर सकते हैं, थोड़ा सा भले ही इंडोर करना है अगर आपको, या अभी तो थोड़ा सा फ्री भी हुआ है कि आप अपने इफ यू जस्ट वॉन्ट टू गो अराउंड द ब्लॉक आपकी सोसाइटी में, तो आप वो भी कर सकते हैं. वेयर अ मास्क ऑल द टाइम और अपने घर में भी थोड़ा जुड़िए. सिंपल चीजें है कि यू नो डिस्कसिंग कि आज वही खाने में क्या बनना है, तो ये छोटी छोटी चीजें लगती बड़ी सिंपल हैं, लेकिन जब हम मिलते हैं, एक साथ बैठते हैं, फैमिली की कोहेसिवनेस होती है, इस सबसे पॉजिटिव एनर्जी इमर्ज होती है. तो ये सब चीजें हमारे घर में एक नॉर्मल एक रूटीन मेंटेन करने से भी एक हमारा मानसिक स्वास्थ्य कंट्रोल में रहता है. वरना आप खुद आई एम श्योर जानते होंगे कि हम अगर सोचे आज छुट्टी है, क्योंकि अभी तो वीकेंड्स जो है वीकडेज में भी आ गए हैं, राइट? एवरीबडी इज वर्किंग फ्रॉम होम. पर अगर हम ये सोचें कि नहीं कोई बात नहीं, अभी तो कोई देखने वाला नहीं, हम सोते रहते हैं, उठेंगे नहीं बेड से, तो थोड़े दिन बाद डिप्रेशन विल बी स्लोली सीप इन. आपको पता भी नहीं चलेगा कि कब आप डिप्रेशन और एंजाइटी के शिकार हो गए. सो इट इज वेरी इंपॉर्टेंट टू सेल्फ डिसिप्लिन योर सेल्फ. बिल्कुल डॉक्टर मिताली, चौक्सी अपने सेल्फ डिसिप्लिन केड़व पड़ से, साथ अपने समझव पड़ से के अत्यारे जो आपणे मोर्चो करी लीधा तो पाछळथी आपणे कंईक मुश्केली पण ऊभी करी रह्या छीए. आपणा माटे तो मुश्केली ऊभी करी ज रह्या छीए, पण आपणी आसपासना लोको छे, आपणा परिवारजनो छे, तेमना माटे पण मुश्केली आपणे ऊभी करी रह्या छीए. ચોક્કસથી માનસિકતા બદલવી પડશે. એકદમ સાચી વાત છે કે આ રોગ એવો નથી કે નોર્મલી આપણી ટેન્ડન્સી આપણે શું જોઈએ છે કે આપણે આપણું સાચવી લો અને બીજાને જે થવું એ થાય. પણ અનફોર્ચ્યુનેટલી કોવિડ જે રોગ છે એને આપણને ઘણા બધા પાઠ શીખવાડ્યા છે અને એમાંથી આ એક સૌથી અગત્યનો પાઠ છે કે અગર તમારા નેબરે માસ્ક નહીં પહેર્યો હોય ને, તમારા બાજુવાળાએ માસ્ક નહીં પહેર્યો હોય ને, તો બી તમને કોવિડ કે તમારા સ્વજનોને કોવિડ લાગી શકશે. એટલે દરેક જણે એક સામાજિક લેવલ પર જવાબદારી ઉપાડવી જ પડશે કે હું સેફ રહીશ તો હું બીજાને સેફ રાખી શકીશ ને મારા સ્વજનોને સેફ રાખી શકીશ. અને આઈ થિંક દરેક રસ્તે ચાલતા વ્યક્તિનો પણ હક બને છે આવી સિનેરિયોઝમાં કે એ પણ કદાચ તમે માસ્ક પહેરીને નહીં જતા અને તમે કોઈ મોટી ગાડીમાંથી ઉતરશો ને તો પણ એક સાયકલ પર જતા માણસને હક બને છે કે તમને રોકીને કહે કે ભાઈ તમે માસ્ક નથી પહેર્યો ને તો આ તમને તો લાગશે જ પણ તમે બીજાને પણ આ રોગ લગાડશો. એટલે આવી રીતે દરેકે જવાબદારી લેવી બહુ જ અગત્યની છે. કોઈ પણ આ રોગના જે નિયમો છે એનાથી અજાણ્યું નથી. આજે દરેક જણ જાણે છે. પાંચ વર્ષનું બાબલું પણ હશે ને તો એ પણ કહેશે કે માસ્ક પહેરવો જરૂરી છે. એટલું બધું આ રોગ એનો યુ નો પ્રભાવ બતાવ્યો છે સમાજમાં કે દરેક જણ આજે ઓળખે છે કે કોવિડ વાયરસને કઈ રીતે આપણે અટકાવી શકીશું ને કઈ રીતે આપણા ઘરે ઘરની અંદર પગપેસારો કરવાથી રોકી શકીશું. એટલે આ કહેવાની આઈ થિંક લોકોને જરૂરત નથી. બસ એક વસ્તુ જેમાં હું કદાચ કહી શકીશ કે ભાઈ તમે કોઈને યુ નો એક ઇન્સ્પિરેશનલ કેરેક્ટર માનતા હોવ કે મોટું વ્યક્તિ માનતા હોવ, એ ભલે માસ્ક પહેરે ના પહેરે જે કરતું હોય એને કરવા દો, પણ તમને નિયમની ખ્યાલ છે.
આજે આપણે ઘણી વાર એ મુદ્દો યુનો ઉપાડીએ છીએ કે ભાઈ મેળાવડા થયા અને રેલી થઈ અને એટલે બધું ફેલાયું અને આપણે ઘણી ખરી વખત જે ઓર્ગેનાઇઝ કરે છે એમને બ્લેમ કરીએ છીએ. યસ, એ લોકો દે આર ટુ બ્લેમ, એ લોકોએ ઓર્ગેનાઇઝ કરવું ના જોઈએ, પણ એટ ધ એન્ડ ઓફ ધ ડે એ ભીડ થાય છે, એ લોકો તો ત્યાં ડેફિનેટલી જાય જ છે, એમની ઈચ્છાથી જાય છે. એટલે એ જે ભીડમાં લોકો છે એમને જ સમજવાનું છે કે આ આપણા માટે બરાબર નથી અને એમાં એમને અટકવાનું છે. જે મેળાવડાઓ થાય છે, જે જગ્યાએ બહુ બધા લોકો એક સાંતા એકત્રિત થાય છે, આ જગ્યાઓમાં કોવિડ વાયરસને ફેલાવવા માટે બીજું કઈ જ વસ્તુની જરૂરત નથી પડતી. આપણે બોટમ લાઈન અગર કહીએ તો તમે અટકી જશો, તમારી ગતિ અટકી જશે, તો વાયરસની ગતિ અટકી જશે. આપણે એકવારની પણ ઘણી બધી વાર આ વસ્તુ નોટિસ કરી છે કે જેવું લોકડાઉન આવે છે, જેવા રિસ્ટ્રિક્શન આવે છે, ધીમે ધીમે નંબર ઘટવા માંડે છે અને જેવું ઓપન અપ થવા માંડે છે, માસ્કની જે યુનો ડિસિપ્લિન છે એ આપણે ગુમાવીએ છીએ, ભેગા થવાનું ચાલુ કરીએ છીએ, ત્યારે જ આ વસ્તુ પાછું ઉપાડો લે છે. એટલે આ આપણે શીખવાની જરૂર છે. અને બીજી એક વસ્તુ જે કોવિડ માંથી આપણે શીખવા જેવી છે એ છે કે અત્યાર સુધી આપણે હેલ્થ કેર ને લગતા જે સેટઅપ આપણા ક્યાં છે એ મારે કહેવાની જરૂરત નથી, આપણે બધાએ જોઈ લીધું છે. એટલે હવે કદાચ અમારા જેવા ડોક્ટરોએ કહેવું નહીં પડે કે આપણા દેશમાં બેડની અછત છે, મહામારી આવશે તો વિકટ પરિસ્થિતિ થશે, આ બોલવાની વાત હવે રહી જ નથી, કારણ કે દરેક જણ આપણામાંથી આ વસ્તુને ભોગવી ચૂક્યા છે. પણ આ ચેપ્ટરને અહીંયા ના બંધ કરીએ, આપણા દેશમાં કઈ રીતે આપણે અત્યારે નહીં પણ આગળ જતા કઈ રીતે આપણું હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટ્રોંગ કરીએ, કઈ રીતે બીજી વાર કદાચ આવી મહામારી આવે તો આપણા જે ફ્યુચર જનરેશન છે એ આપણા જનરેશનને થેન્ક યુ કે આ લોકોએ પાઠ લીધો અને આજે અમારે આવી વિકટ પરિસ્થિતિમાં કોઈ પ્રોબ્લેમ નથી થયો અને બેડ્સ અવેલેબલ છે. કદાચ એવું થશે તો આટલી બધી તકલીફો જે આપણે બધાએ ભોગવી અત્યાર સુધી એ લેખે લાગશે. એટલે આ પાઠ આપણે લેવા જેવા છે. બિલકુલ દિલીપભાઈ, પણ દુઃખની વાત એ છે કે જે કાયદાનું રક્ષણ કરે છે, જ્યારે નાઇટ કર્ફ્યુ હોય ત્યારે પોલીસ ખડે પગે તૈનાત હોય છે, ક્યાંય કાયદાનો ભંગ ના થાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે, માટે જ કદાચ આપણે આ બીજી લહેરમાં બચ્યા છીએ અને હવે કેસ ઘટવા માંડ્યા છે. પણ જ્યારે કાયદાનો રક્ષક જ કાયદાનું રક્ષણ નથી કરતો અને કાયદાનો ભંગ કરી રહ્યો છે, ત્યારે પ્રજા શું શીખશે? એ જ આપણને બહુ ચિંતા છે કે જેમાંથી આપણે શીખવાનું હોય ત્યાંથી આપણને ખોટા નમૂના મળે છે. હવે એ પોલીસ છે એ થોડું વધારે ગંભીર બાબત છે, પણ હું આપણે એને ઇન્ડિવિડ્યુઅલ તરીકે બી જોઈએ તો આપણે કહેતા હોય છે કે ઘણા શો ઓફ હોય છે, ઘણા ઇગોસેન્ટ્રિક હોય છે, ઘણાને દેખાડો કરવાનું બહુ ગમતું હોય છે, ઘણાને એક કિક મળતી હોય છે નિયમનો ભંગ કરવાનો, એમાં બહુ બધા લોકો આવી જતા હોય છે. એટલે એને તો શો ઓફ કરવો છે કે મારા વિદાય માટે આવડો મોટો સમારંભ થયો, તો મારા જન્મદિવસ માટે અથવા તો મારા સંતાનના જન્મદિવસ માટે હું તો પાર્ટી કરીશ, નિયમ બિયમ હોય તો બી હું કરીશ, એને એમાં કિક મળે છે કે હું નિયમ ભંગ કરી રહ્યો છું. પણ હવે એ તો જે એવો છે આપણે બધા જાણી, પણ તમને જેને આમંત્રણ આપ્યું છે અને જે લોકો ત્યાં જાય છે એને થોડું વધારે કાળજી રાખવું છે. એને તો શો ઓફ કરવો છે, એને દેખાડો કરવો છે કે એની એની પાસે ફાર્મ હાઉસ કેવું છે, એની પાસે એસયુવી કેવી છે, અને એસયુમાં પેલો પાછળ ઉપરનો કાચ ખુલી જાય એમાંથી આમ તમે ડોકું બહાર કાઢી શકો, એવું બધું તમે કરી શકો, એને બતાવવું છે, એને દેખાડો કરવો છે, એને પોતાને આમ કે આ હા અમે છીએ કરવું. પણ તમે શું કામ ત્યાં જાઓ છો ભાઈ, તમારે શું જરૂર છે? લગ્ન સમારંભમાં બેવું થાય છે, આપણા કુટુંબ નો તો ભપકાદાર લગ્ન થવા જોઈએ, એમ કે જોઈ રહેવા જોઈએ, આપણી જાન જાય તો આખા ગામને ખબર પડવી જોઈએ કે ફલાણા કુટુંબને ને આવી જાન જાડી જાન આવી હતી. એટલે ભાઈ એને દેખાવ કરવાનો છે, તમે શું કામ જાનમાં જાઓ છો, તમે શું કામ જોડાવ છો, તમારો વિચાર કરો ને. એટલે એ વસ્તુ કરવાની જરૂર છે. એમાં જે જોડાય છે એ લોકો થોડી વધારે ધ્યાન રાખવાની જરૂર છે. અને આમાં મેં કહું દાખલા તરીકે આ જ બધી વસ્તુ અને ખાસ કરીને જેને અનુકરણ બીજા લોકો કરતા હોય એને આવા થોડાક નમૂના બતાવ્યો ને. લગ્ન દાખલા તરીકે કોઈ કારણસર અનિવાર્ય બને કે તમારે લગ્ન સમારંભ યોજવો પડે, કોઈ કારણ હોય શકે કે તમારે એક વિધિ પ્રસંગ કરવો પડે, તો તમે કરો. મંડપમાં ખાલી વર કન્યા હોય અને વિધિ કરનાર ગોર મહારાજ હોય, જ્યારે કન્યાદાન કરવાની તો બે જણ આવે મા બાપ અને થોડાક એક બે ફૂટ રહીને કરે, પાંચ પાંચ ફૂટ દૂર તમે ખુરશીઓ રાખો ને એમાં તમે 20 કે 25 મહેમાનોને બેસાડો, જમવાનું બહુ મોટા મોટા કાઉન્ટર રાખો ને ખૂબ દૂર ઓછા સંખ્યામાં બેસાડો, તમારો પ્રસંગ થઈ જાય, દૂર રહીને થઈ જાય, બધા ભેગા પણ મળે અને છતાં સલામતી થઈ શકે. આવા થોડા નમૂનાઓ સારા લોકોએ, પ્રભાવશાળી લોકોએ, સેલિબ્રિટી કો અથવા તો મોટા હોદ્દા પર બેઠા એને કર્યું હોત તો આ બધું થઈ શક્યું હોત, પણ ન થયું અને એને થાય છે. એટલે અગેન નેતાઓને જે કંઈ કરવું પડે, કાર્યકરો વિચાર કરે, સમારંભો કરનારા અધિકારીઓને જે કરવું કરે, એમાં ભાગ લેનારા
તમે થોડો વિચાર કરો એટલું આપણે કહી શકીએ. બિલકુલ, પણ મારા ગુજરાતના નાગરિકો એ કરી પણ રહ્યા છે, જ્યાં લગ્ન પ્રસંગ હોય ત્યાં સરકારની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન પણ કરી રહ્યા છે. પણ જે રીતે પૂર્વ કચ્છ પોલીસ એનો વિડીયો આવ્યો, વડોદરામાંથી જે રીતે વિડીયો આવ્યો, સાથે જ એક પીઆઈ નો વિદાય સમારંભ, એ જે વિડીયો આવ્યો, ચોક્કસથી આ દુઃખ ઉત્પન્ન થાય છે. કારણ કે પ્રજા શિક્ષે શું એ સૌથી મોટો અહીંયા સવાલ ઉભો થાય છે. રોકાઈશું એક. વેલકમ બેક, મહામંથનમાં આપનું સ્વાગત છે. મહત્વના વિષય ઉપર આજે ચર્ચા ચાલી રહી છે. ડોક્ટર જીતુ પટેલ, કેવી રીતે હવે આમાંથી બહાર નીકળી શકાય, માનસિકતા કેવી રીતે બદલી શકાય, અને સૌથી મહત્વની વાત તો એ છે કે કાયદા બનાવનાર અને કાયદાનું રક્ષણ કરનાર જ્યારે કાયદાને તોડે છે ત્યારે પ્રજામાં એક ખોટો મેસેજ જઈ રહ્યો છે, પ્રજા એને અલગ એંગલથી જ લઈ રહી છે. જીતુભાઈ, અંકુરભાઈ, મારે એટલું જ કહેવું છે કે વાયરસ રોગની કોઈ દી દવા નથી, અને આ દેશમાં 23/4/1977 ના દિવસે શીતળા નાબૂદ કર્યો, આ જ દેશે 27/3/2014 પોલિયો નાબૂદ કર્યો. આ માસ વેક્સિનેશન પ્રોગ્રામ નહીં થાય ત્યાં સુધી ખબર નહીં પડે. આપણને તો આશા બેઠી હતી કે 28 નવેમ્બરે માનનીય વડાપ્રધાન શ્રી ખલબત્તો લઈ અમદાવાદ હૈદરાબાદ ને પુના નીકળ્યા, અને હમણાં બુલેટ ટ્રેનમાં બધી વહેંચી જશે વેક્સિન. આજ સુધી વેક્સિનનું ઠેકાણું નથી. આ વેક્સિન કઈ ચા બનાવવા જેવું નથી કે ખાંડ નાખીએ ને દૂધ નાખીએ ને પાણી નાખીએ નલાઈ દઈએ એટલે વેક્સિન થાય. વેક્સિનની આખી પ્રોસેસ છે. એટલે અત્યારે માત્ર ને માત્ર જો મોટો આધાર હોય તો વેક્સિન હોવો જોઈએ. આપને ખ્યાલ હશે કે વિજય રાઘવને અને વિદ્યાસાગરે કીધેલું કે અમે ચેતવેલા બીજા વેવમાં કે ભાઈ ચેતી જાઓ માર્ચ મહિનામાં 2-4 એપ્રિલે, છતાં આપણે ન ચેત્યા, અને પરિણામે જે આખો દેશ હેરાન થયો. અને આ રેમડેસિવિર, હમણાં હું સમાચાર વાંચ્યો કે રેમડેસિવિરનું ઉત્પાદન વધાર્યું. હવે શું કરવાનું ત્રીજા માટે? જ્યારે 1,000 રૂપિયાનું રેમડેસિવિર કમળ બજારમાં 20,000 રૂપિયે વેચાય, એવી રીતે ઓક્સિજન ના કાળા બજાર, એવી રીતે ટોસિલિઝુમેબ ના કાળા બજાર, આ પ્રકારનું ન ચાલે. વેક્સિનેશન એ મોટામાં મોટો કાર્યક્રમ, અને એમાં જે આ ભગવાધારી વસ્ત્ર વાળા એક સંત એટલે બીજા સાધુઓએ વિનંતી કરવી જોઈએ કે ભાઈ વેક્સિનેશન લો. એક ભગવાધારી આપણને આખા દેશને ગુમરાહ કરી રહ્યો છે. અને ત્યારે મારે એટલું જ કહેવું છે કે આપણે 28/1 અગર વડાપ્રધાન શ્રી એમ ના કહી દીધું હોય કે આખા દેશમાંથી હવે આપણે મુક્ત થઈ ગયા છે અને દુનિયાને 6.5 કરોડ વેક્સિનના ડોઝ આપ્યા છે, અહીંયા ઘરના છોકરા ઘંટી ચારે, ઉપાધ્યાયને આટો, જ્યાં સુધી ન આવે ત્યાં સુધી અગર 200 ને, કાલે જાવડેકરજીએ જાહેરાત કરી કે 216 કરોડ ડોઝ અમે ડિસેમ્બર સુધી આપીશું. ટોટલ વાહિયાત વાત છે. અને હું આજે ચેલેન્જ ફેંકું છું કે આવનારા સમયમાં કોઈ પણ સંજોગોમાં પૂરું થવાનું નથી. કારણ કે વેક્સિનનો એક પ્રોસેસમાંથી પસાર થતા ખૂબ વાર લાગે. હું તો ઈચ્છું કે વહેલામાં વહેલું થાય. ત્રીજી લહેરમાં આપણે કેવી રીતે બચી શકીએ, માત્ર વેક્સિન એ વિષય નથી. અને વેક્સિનનો અત્યારે ભગવો ભગવો કરીને જે પણ લોકો વાત કરે છે, એ લોકો કેટલા એ કોંગ્રેસ પાર્ટી વિરોધ કરતી હતી વેક્સિનની, એ પણ લોકો જાણે છે. હવે જ્યારે વાતો આપણે એવું કરી છે કે ત્રીજી લહેરમાંથી આપણે બચવા માટે શું શું કરવું જોઈએ, ત્યારે ઘણા લોકો ત્રીજી લહેરમાં લહેરની અંદર બાળકો વધારે સંક્રમિત થવાના છે. અત્યારે કોઈ આયુર્વેદ શાસ્ત્ર મહાન નથી, કોઈ એલોપેથીની વાત કરતા હોય તો બી એટલું સક્ષમ નથી. આયુર્વેદ હોય, એલોપેથી હોય, હોમિયોપેથી હોય કે પછી નેચરોપેથી હોય, સૌથી વધારે મોટામાં મોટી પથી હોય તો એ સિમ્પથી છે, સહાનુભૂતિ આપવાની લોકોને. જે લોકોએ આમ જેમ અત્યારે આદરણીય વિજયભાઈ રૂપાણીએ જાહેરાત કરી કે જેના માતા પિતા મરી ગયા છે એવા બાળકો માટેની જાહેરાત કરી, એ સિમ્પથી, એ સહાનુભૂતિની જરૂર છે. અત્યારે માત્ર અને માત્ર કોઈની ગડુચની દવા, અરે ગડુચની અંદર સ્ટીરોઈડ આવે છે, નેચરલ સ્ટીરોઈડ છે, એ કામમાં આવે છે, એ સાઈડ ઇફેક્ટ નથી કરતી, એ આખો વિષય જ ડિબેટ નથી, છતાં ડિબેટની ચર્ચા બીજાના રસ્તા ઉપર જતી રહે છે. હું એવું માનું છું ત્રીજી લહેરની અંદર ખભે ખભા મિલાવીને દરેક લોકોએ ડોક્ટરોને પણ સાથ આપવો પડશે. ડોક્ટરો પણ ચેતવી રહ્યા છે બધાને, અને જેમ મીડિયા કર્મી કહી રહ્યા છે એ રીતે સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને જે 3 વસ્તુની જે આપણને ગાઈડલાઈન્સ આપી છે. અને માત્ર હું હજુ પણ કહું છું, જેમ દિલીપભાઈ કહેતા હતા કે કાયદો બને છે પણ તોડવા માટે બને છે, જો જે તોડશે એ જ આમાં સંક્રમિત થાય છે, એને જ નુકસાન થાય છે. એટલે કાયદો બધા તોડી શકશો,
તમારી ચરબી બતાવીને, પરંતુ નુકસાન તો તમને જ છે, તમારા પરિવારને છે, એવું પણ સમજવું પડશે. ઠીક છે, ઠીક છે. ડોક્ટર કમલેશભાઈ રાજગોર, ડોક્ટર જીતુ પટેલ, દિલીપભાઈ ગોહિલ, ડોક્ટર મિતાલી વસાવડા, ડોક્ટર રીના શર્મા આપ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોક્કસથી જવાબદારી આપણી પણ એટલી જ બને છે અને આપણે પણ સજાગ રહીશું તો ચોક્કસથી ત્રીજી લહેરથી આપણે બચી શકશું. કારણ કે કેટલાક નિષ્ણાતોનો મત એવો પણ છે, વેક્સિનેશનનો પ્રોગ્રામ જે રીતે ચાલી રહ્યો છે, જો એને વેગ મળે છે તો ચોક્કસથી ત્રીજી લહેરમાં આપણે ખૂબ જ સારી રીતે તેને ટેકલ કરી શકીશું. તો ચર્ચામાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.